हेलो स्टूडेंट्स, वेलकम बैक अगेन टू कतीरा क्लासेस यूट्यूब चैनल। वी आर अबाउट टू कंप्लीट दिस चैप्टर एंड देर आर ओनली टू सम्स लेफ्ट एंड आफ्टर दैट वी विल कंप्लीट दिस चैप्टर। सो सम नंबर 17 शू करवानुं छे जुओ। तारीख 31/3/15 ना रोज पूरा थता वर्षनुं शारदाबेन हॉस्पिटलनुं उपज खर्च खातुं तथा पाकुसर वयुं तैयार करो। आवक जावक खातुं आपेलुं छे अने वधारानी माहिती पण आपेली छे। हॉस्पिटल छे एटले याद राखजो, जे कंई पण दवाओ माटे आपेलुं हशे ए महसूली खर्च गणाशे, कारण के हॉस्पिटलमां वारंवार घणी बधी दवाओ जोईती होय, खरीदी करता होईए, वेचाण करता होईए, एटले दवाओनो पॉइंट महसूली खर्च तरीके गणाशे। ओके, घणुं बधुं नवुं शीखवा જેવું છે તો ધ્યાન આપજો। આવક જાવક ખાતામાં શું છે? હાથ પર રોકડ એટલે કે શરૂઆતની રોકડ સિલક, જેની નોંધ ક્યાંય પણ નહીં થાય। लवाजम, दान, रोकाणों पर व्याज, चेरिटी शो की आवक, ऑपरेशन थिएटर माटे खास दान। जो खास दान छे ऑपरेशन थिएटर माटे, एटले मूड़ी भंडोल में प्लस नहीं थाय, अलग थी लखाशे पाका सरवैया में। ओके, जारे आ दान विषे कहीं कहूं नहीं तो आ मूड़ी भंडोल में प्लस थी जशे। त्यारबाद सरकारी मदद, पस्तीनुं वेचाण। जावक साइड ऑपरेशन थिएटर बांधकाम खर्च, दवाओनी खरीदी, डॉक्टरों ने मानद वेतन, पगार, परचूरण खर्चा, साधनों की खरीदी, चेरिटी शोनो खर्च, सामयिकों लवाजम, बैंक में बांधी मुदतनी थापण अने हाथ पर रोकड़। आ आखरनी सिलक है एटले पाका सरवैया में मिलकत साइड लखाशे। वधारानी माहिती में आवी रीते आपेलुं छे, बे वर्षनी माहिती, मळवानुं बाकी लवाजम, गया वर्षनू छे 1/4/14 एटले गयो वर्ष, गया वर्षे मळवानुं बाकी लवाजम 450 अने आ चालू वर्ष छे 1/4/15। तो शुं करशुं ए हमणां ज कहूं छुं। अगाउथी मळेल लवाजमनी पण गया वर्षनी अने चालू वर्षनी माहिती छे, दवाओनो स्टॉक छे, साधनोनी किंमत, मकान बाद घसारो, रोकाणो अने मूड़ी फंड। हवे समजवानुं शुं छे तमारे? तो मळवानुं बाकी लवाजम, लवाजम तमने ख्याल छे आपणी आवक छे, अने तमने ए पण खबर छे के कोई पण मळवानी बाकी आवक हमेशा शुं थाय? प्लस थाय। एटले मळवानुं बाकी लवाजम ए लवाजममां प्लस करवुं पड़शे। पण शुं प्लस करशुं? बे वर्षनी माहिती छे तो याद राखजो, चालू वर्षनी मळवानी बाकी आवक प्लस थाय, एटले के आ 750 चालू वर्षना छे ते प्लस थशे लवाजममां, ज्यारे गया वर्षनुं मळवानुं बाकी बाद थाय। ओके, आ एक नवी वस्तु याद राखी लेजो, इम्पोर्टंट छे। एवी ज रीते अगाउथी मळेल लवाजम, यू ऑल नो देट के चालू वर्षनुं बाद थाय, कोई पण अगाउथी मळेल आवक होय ते बाद करवी पड़े, अने बीजी असर जवाबदारी साइड लखवी पड़े। तो आ 300 चालू वर्षनुं मळवानुं, सॉरी, अगाउथी मळेल लवाजम चालू वर्षनुं माइनस करशुं, ज्यारे गया वर्षनुं प्लस थशे। ओके, फरीथी समझावी दऊं शॉर्ट में। मळवानुं बाकी लवाजम चालू वर्षनुं प्लस थाय अने गया वर्षनुं माइनस थाय। अगाउथी मळेल लवाजम चालू वर्षनुं माइनस थाय, गया वर्षनुं प्लस थाय। आ एक वस्तु याद राखी लेजो। ओके, बस बीजुं कंई नथी सममां खास, आ एक टॉपिक लवाजमवाळो जो तमे साचवी लो तो पूरा मार्क। हवे आ बधું હું બગાડી નાખું છું, ઉપજ ખર્ચ ખાતું અને પાકા સરવૈયાનો ફોર્મ બનાવી લઉં, તમે પણ બનાવી લો, પછી આપણે મળીએ, સાથે મળીને સોલ્વ કરી। તો સ્ટુડન્ટ્સ, બનાવી લીધા બંને ખાતા, ઉપજ ખર્ચ ખાતું અને પાકું સરવૈયું, સ્ટાર્ટ કરીએ હવે। ચલો સ્ટાર્ટ કરીએ। સૌથી પહેલાં હાથ પર રોકડ આવક જાવક ખાતામાં છે, જેની એન્ટ્રી ન થાય। ત્યારબાદ લવાજમનો પોઈન્ટ બહુ ધ્યાન આપજો। અહીં लवाजम आपणी महसूली आवक छे एटले उपज साइड लखाशे ₹75,000, अने वधारानी माहिती में हाथ में टेक्स्टबुक राखजो तो वधारे आइडिया आवशे। मळवानुं बाकी लवाजम गया वर्षनुं शुं करशुं? बाद करशुं, अने चालू वर्षनुं प्लस करशुं। चार सौ पचास प्लस चालू वर्षनू
મળવાનું બાકી ચાલુ વર્ષનું 750. એવી જ રીતે અગાઉથી મળેલ લવાજમ ગયા વર્ષનું પ્લસ કરશું અને ચાલુ વર્ષનું બાદ કરશું. એકસો પચાસ પ્લસ અને અગાઉથી મળેલ ચાલુ વર્ષનું બાદ કરશું 300. ચલો પ્લસ માઇનસ કરો તો 75,000 પ્લસ 750 અને પ્લસ 150, 750 ને 150 900 થાય અને 450 ને 300 750 બાદ કરવાના, 900 પ્લસ કરવાના ને 750 બાદ કરવાના. 900માંથી 750 બાદ કરીએ એટલે 150 બચશે, જે પ્લસ કરશું 75,150. તમે કેલ્સીમાં કરજો તો ઇઝીલી થઈ જશે. ઓકે, હવે વધારાની માહિતીમાં છે એટલે હવાલા કહેવાય અને દરેક હવાલાની બે અસર હોય, પણ માત્ર ચાલુ વર્ષની જે વિગત હોય એની જ બીજી અસર આપવાની. તો જે 31/3/15 લખેલું છે અન્ય માહિતીમાં એની જ આપણે બીજી અસર આપશું. મળવાનું બાકી લવાજમ 750 જે ચાલુ વર્ષનું છે અને અગાઉથી મળેલ લવાજમ 300 જે ચાલુ વર્ષનું છે, તો આ 750 ને 300ની જ બીજી અસર થશે. આ 450 ને 150 જે ગયા વર્ષના છે એનું નહીં થાય. ઓકે, તો મળવાનું બાકી લવાજમ મિલકત સાઈડ આવે, તમને ખ્યાલ છે, 750 અને અગાઉથી મળેલ લવાજમ ચાલુ વર્ષનું 300 જવાબદારી સાઈડ આવે. સ્ટાર્ટિંગની 5-1 લાઈન મૂકી દેજો. ચલો, લવાજમનો જે મેઇન પોઈન્ટ હતો એ પૂરો થઈ ગયો. હવે આખો સમ એકદમ ઇઝીલી થઈ જશે. આગળ વધીએ. દાન 37,500, કંઈ કહ્યું નથી એટલે મૂડી ભંડોળમાં પ્લસ કરવું પડશે. એટલે આપણે સૌથી પહેલાં મૂડી ફંડ લખી લઈએ. 1,62,300 અન્ય માહિતીમાં છે. મૂડી ભંડોળ અને મૂડી ફંડ એક જ વસ્તુ છે. ગુજરાતીમાં ભંડોળ કહેવાય, ઇંગ્લિશમાં ફંડ કહેવાય. પ્લસ દાન 37,500. ત્યારબાદ છે રોકાણો પર વ્યાજ 7,500. રોકાણો આપણે કરેલા તો છે, જુઓ અન્ય માહિતીમાં શરૂના પણ 37,500 છે, આખરના પણ 37,500 છે. ટકાવારી કંઈ આપેલી નથી, તારીખ કંઈ આપેલી નથી, એટલે કોઈ છૂપો હવાલો નથી. રોકાણો પર વ્યાજ આપણને નિયમિત મળે, મહેસૂલી ઉપજ છે એટલે ઉપજ સાઈડ. ત્યારબાદ ચેરિટી સોની આવક 15,000. મહેસૂલી ઉપજ જ છે ચેરિટી સોની આવક. ઓપરેશન થિયેટર માટે ખાસ દાન મળ્યું છે એટલે મૂડી ફંડમાં પ્લસ નહીં થાય, અલગથી લખવું પડશે. સરકારી મદદ 22,500 નિયમિતપણે મળે, મહેસૂલી ઉપજ છે. અને પસ્તીનું વેચાણ 750. ઓકે, જાવક સાઈડ 1x1 જોતા જઈએ. ઓપરેશન થિયેટર બાંધકામ ખર્ચ 60,000 ક્યાં લખશું? ઓપરેશન થિયેટર બાંધકામ ખર્ચ મિલકત સાઈડ લખશું, કારણ કે એક વખત ઓપરેશન થિયેટર બંધાઈ જશે તો એ આપણી મિલકત બની જશે અને લોંગ ટાઈમ સુધી આપણે એનો ઉપયોગ કરી શકશું.
તમે કહેશો સર આ તો ખર્ચ છે ને, તો ખર્ચ સાઈડ આવે ઉપજ ખર્ચ ખાતામાં, પણ આ ખર્ચ આપણે દર વર્ષે થોડી કરશું નિયમિતપણે, એક વખત થઈ જશે પછી 10-12 વર્ષ એનાથી પણ વધારે સમય સુધી આ ઓપરેશન થિયેટરનો આપણે ઉપયોગ કરી શકીએ, એટલે મિલકત સાઈડ આવશે 60,000. અથવા તમે એક કામ કરી શકો, ઓપરેશન થિયેટર માટે ખાસ દાન 75,000 મળ્યું છે, એમાંથી માઇનસ કરી નાખશો તોય ચાલશે, ખોટું નહીં પડે, પણ અત્યારે મિલકત સાઈડ લખો, કારણ કે એનાથી આપણી એક મિલકત ઊભી થાય છે. ઓકે, તો આવી જ રીતે લખજો. દવાઓની ખરીદી 42,000, બહુ ઇન્ટરેસ્ટિંગ પોઈન્ટ. આપણી હોસ્પિટલ છે એટલે દવાઓની વારંવાર ખરીદી કરવી પડે. સ્ટાર્ટિંગમાં વર્ષ સ્ટાર્ટ થશે ત્યારે પણ આપણી પાસે થોડીક દવાઓ તો હશે જ ને. જુઓ, અન્ય માહિતીમાં છે દવાઓનો સ્ટોક, વર્ષ શરૂ થયો ત્યારે 9,000, પૂરો થયો ત્યારે 10,500. તો આપણે અહીં હેડિંગ આપશું દવાઓનો વપરાશ. શરૂનો સ્ટોક 9,000 હતો, ત્યારબાદ આપણે ખરીદી કરી દવાઓની જે આવક જાવક ખાતામાં છે 42,000, એટલે આપણી પાસે 51,000 દવા થઈ ગઈ, અને વર્ષ પૂરો થયો ત્યારે આખર સ્ટોક બચ્યો છે 10,500, એટલે 40,512 ખાનામાં. અને આ જે આખર સ્ટોક છે તે આપણી શું ગણાશે? મિલકત ગણાશે, એટલે મિલકત સાઈડ લખવાની. દવાઓનો આખર સ્ટોક 10,500. સમજાય છે ને? ત્યાર પછી છે પગાર 27,000, એના ઉપર કોઈ હવાલો નથી. ત્યારબાદ એક વસ્તુ ભૂલાઈ ગઈ, ડૉક્ટરોને માનદ વેતન હવે લખી લઈએ. ₹37,500. ત્યાર પછી પરચુરણ ખર્ચા 750. ત્યારબાદ સાધનોની ખરીદી 33,000. અને અન્ય માહિતીમાં જરા જુઓ તો સાધનોની કિંમત આપેલી છે વર્ષની શરૂઆતમાં 52,500, અંતમાં 78,000, ઉપરાંત આપણે ખરીદી કરી 33,000. ક્યાં કરી એન્ટ્રી? દવાઓનો જે સ્ટોક હતું, ખરીદી હતી અને આખર સ્ટોક હતું, એ આપણને વારંવાર જરૂરી છે, એટલે આપણે ખર્ચ સાઈડ લખ્યું, હેડિંગ આપ્યું દવાઓનો વપરાશ. પણ સાધનો તો આપણી મિલકત છે ને, તો અહીં લખાશે મિલકત સાઈડ. સાધનોનો શરૂનો સ્ટોક 52,500 પ્લસ ખરીદી કરી છે આપણે 33,000, એટલે સાધનો આપણી પાસે થઈ ગયા 85,500. અને વર્ષ પૂરો થયો ત્યારે સાધનોની કિંમત 78,000 હતી. 85,500 સાધન ઘટીને કેટલા થઈ ગયા? 78,000 થઈ ગયા. એનો મતલબ સાધનો ઉપર શું ગણાયું હશે? ઘસારો ગણાયું હશે. તો આ માઇનસ કરશું, ઘસારો કેટલા થઈ જશે? 85,500 78,000 બાદ કરો, કેટલા થાય? 7,500. તો 7,500 સાધનો ઉપર ઘસારો ગણાશે, જેની બીજી અસર આપવી પડશે, પછી આપીએ છીએ, કારણ કે હજુ મકાન આવશે એના ઉપર પણ ઘસારો છે, સાથે એન્ટ્રી કરશું. આ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ હતો, મિસ્ટેક થશે તમારાથી, એટલે લખીને સોલ્વ કરજો આખો સમ. ત્યારબાદ ચેરિટી શોનો ખર્ચ 4,500. ત્યારબાદ સામયિકોનું લવાજમ 4,500. પછી છે બેંકમાં બાંધી મુદતની થાપણ 22,500,
એટલે કે બેંકમાં આપણે ડિપોઝિટ બનાવી, થાપણ એટલે ડિપોઝિટ, શું ગણાય? મિલકત ગણાય. અને લાસ્ટ છે હાથ પર રોકડ 4500, વર્ષ પૂરો થયો ત્યારે આપણી પાસે રોકડા રૂપિયા પડ્યા હતા, એ પણ આપણી મિલકત. અથવા તમને બાકી આગળ લઈ ગયા કે તો એ પણ એ રોકડ સિલક જ ગણાય, આખરની રોકડ સિલક જે મિલકત સાઈડ લખવાની. તો આવક જાવક ખાતામાંથી તો બધા વ્યવહારોની એન્ટ્રી થઈ ગઈ. હવે અન્ય માહિતીમાં આપણે જરા જોઈ લઈએ, કંઈ બાકી નથી રહેતું ને. મળવાનું બાકી લવાજમની બે અસર થઈ ગઈ, અગાઉથી મળેલ લવાજમની બે અસર થઈ ગઈ, દવાઓનો સ્ટોક એનું પણ એન્ટ્રી થઈ ગઈ, દવાઓનો વપરાશ. આ આખર સ્ટોક આપણે મિલકત સાઈડ લખ્યું કે નહીં? આ લખી લીધું, ચલો એ પણ થઈ ગયું. સાધનોની કિંમતની પણ ગણતરી થઈ ગઈ, ઓકે. ઘસારાની એન્ટ્રી બાકી છે. ત્યારબાદ છે મકાન બાદ ઘસારો. મકાન બાદ ઘસારો એટલે કે ઘસારા બાદ કરીને પછી મકાનની કિંમત. વર્ષ સ્ટાર્ટ થયો ત્યારે મકાન 60,000 હતો, પૂરો થયો ત્યારે 57,000 થઈ ગયો. એનો મતલબ 3,000 શું ગણાયું હશે? ઘસારો ગણાયું હશે ને. સ્ટાર્ટિંગમાં મકાન 60,000, વર્ષ પૂરો થયો ત્યારે 57,000. તો વર્ષ પૂરો થાય ત્યારે જે કિંમત હોય એ આપણી મિલકત ગણાય. તો 12 × 60 = 57, જે ફરક આવ્યો 3,000 એ શું હશે? ઘસારો હશે, ઓકે. હવે બંને ઘસારાની બીજી અસર આપી દઈએ. સૌથી પહેલાં સાધનો ઉપર 7,500 અને મકાન ઉપર 3,000 એટલે 10,500 ટોટલ ઘસારો. પછી છે રોકાણો 37,500. સ્ટાર્ટિંગમાં પણ એ જ છે, એન્ડમાં પણ એ જ છે, કોઈ ચેન્જ નથી થતું, એટલે ખરીદી કે વેચાણ કરી નથી. અને એના ઉપર વ્યાજ પણ આપણને મળી ગયું છે ઉપજ સાઈડ, રોકાણો પર વ્યાજ. ત્યારબાદ મૂડી ફંડ 1,62,300 જે આપણે લખી લીધા છે. અને મૂડી ફંડ વર્ષ પૂરો થાય છે ત્યારે કેટલું હોય તે શોધવાનું છે. તો બધાની વ્યવસ્થિત એન્ટ્રી આપણે કરી લીધી. હવે આપણે ચેક કરીએ કે ખર્ચનો ઉપજ કરતાં વધારો છે કે ઉપજનો ખર્ચ કરતાં વધારો છે. ઉપજ ખર્ચ ખાતાને ધ્યાનથી જોઈને કેવો કઈ સાઈડ મોટી લાગે છે? ખર્ચ સાઈડ વધારે લાગે છે. ખર્ચનો પહેલાં ટોટલ કરી લઈએ. 40,500 પ્લસ 27,000 પ્લસ 37,500 પ્લસ 750 પ્લસ 4,500 પ્લસ 4,500 પ્લસ 10,500 1,25,250. જેમાંથી બધી ઉપજો બાદ કરતા જઈએ 75,150, 7,500, 15,000, 22,500 અને 750. 4,350 ખર્ચ વધારે છે. તો આપણે શું લખશું? ખર્ચનો ઉપજ કરતાં વધારો. ઓકે, ચેક કરી લઈએ. ખર્ચનો ઉપજ કરતાં વધારો 4,350, એકદમ પરફેક્ટ છે. દવાઓનો વપરાશ 40,500 એ પણ આવી ગયું. ખર્ચનો ઉપજ કરતાં વધારો ક્યાં લઈ જઈએ? જવાબદારી સાઈડ, મૂડી ફંડમાં બાદ કરશું, માઇનસ કરશું ખર્ચનો વધારો 4,350. આ બંને પ્લસ કરો, એમાંથી આ બાદ કરો. 1,62,300 પ્લસ 37,500 માઇનસ 4,350 1,95,450.
बस हवे आ टोटल करी लईए, प्लस 300 प्लस 75,000 270,750 અને મિલકત સાઈડ 750 પ્લસ 60,000 પ્લસ 10,500 પ્લસ 78,000 પ્લસ 22,500 પ્લસ 4,500 પ્લસ 57,000 પ્લસ 37,500 270,750 થઈ ગયા। तो जोयुं केटलो इजी हतो सम, कहीं ज नतुं, एकदम नॉर्मल सम हतो। खास अहीं एक ध्यान आपवा जेवुं हतुं लवाजमनुं, फरीथी कही दऊं तमने ए पॉइंट, मळवानुं बाकी लवाजम चालू वर्षनुं प्लस थाय, गया वर्षनुं माइनस थाय। अगाउथी मळेल लवाजम चालू वर्षनुं माइनस थाय, गया वर्षनुं प्लस थाय। बस आटलुं क याद राखशो तो पूरा मार्क मळी जशे। तो अहीं आपणो आ सम पण पूरो, હવે એક જ સમ બાકી રહ્યો છે જે આપણે નેક્સ્ટ વિડીયોમાં શીખીએ। વિડીયોઝ જોતા રહેજો, મહેનત કરતા રહેજો, એક્ઝામ બહુ નજીક છે અને એક્ઝામમાં આપણે આઉટ પરફોર્મ કરવાનું છે, એટલે કે બહુ સારા માર્ક્સ લેવાના છે, બધાથી આગળ નીકળવાનું છે। તો મહેનત ઘટાડતા નહીં, વધારજો પોસિબલ હોય તો, અને સારા માર્કે પાસ થવાનું છે। ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ગુડ બાય।